जय हिंद, वंदे मातरम। दोस्तों स्वागत है तमारू फेमस एकेडमी यूट्यूब चैनल पर। मित्रों आज वीडियो अंदर आज आप हाईकोर्ट पट्टा वाला माटे संपूर्ण सिलेबस मुजब 100 मार्क्स 100 प्रश्न साथ मॉडल पेपर जोवाना छे। जो आनी पीडीएफ मेळवा मांगता हो तो आप फेमस एकेडमी नामनी एप्लिकेशन ने गूगल प्ले स्टोर पर डाउनलॉड कर लो। आना सिवाय मित्रों आपणो जे गुजरात हाईकोर्ट द्वारा लेवानार बेलीफ अने पट्टावाळानी परीक्षा माटे मित्रों फास्ट ट्रेक रिविजन बेच एटले के वर्कशॉप मित्रों लॉन्च थई चूक्यो छे, जे मात्र तमने 300 रुपयामां मळी जशे। ओके, वर्कशॉप दरेक विडियोनुं जे दरेक विषयनुं फास्ट ट्रेक रिविजन करावामां आवशे, प्लस तेनी पीडीएफ आपवामां आवशे अने प्लस मॉडल पेपर पण आपवामां आवशे। तो अत्यारे मित्रों आपणी एप्लिकेशन डाउनलॉड करी लो अने आ वर्कशॉपमां अत्यारे जोड़ाई जाओ। अने पीडीएफ मेळवा मांगता हो तो पण तमे आपणी एप्लिकेशनमां जोड़ाई जाओ। एपनुं नाम छे फेमस एकेडमी। तो चलो मित्रों शुरुआत करिए। क्वेश्चन नंबर 1 छे, लाफिंग गैस तरीके खाली जगह ओळखाय छे। एटले के कयो वायु लाफिंग गैस तरीके ओळखाय छे? लाफिंग गैस एटले के हास्य वायु। तो ये ओळखाय छे मित्रों नाइट्रस ऑक्साइड। ओके, आ नाइट्रस ऑक्साइड नुं जे अणुसूत्र छे N2O, जेने आपणे N2O तरीके दर्शावीए छीए। चलो तो सरस मजानो क्वेश्चन हतो। परीक्षामां पूछाई जाय के भाई लाफिंग गैस तरीके कयो वायु ओळखाय छे, तो नाइट्रस ऑक्साइड एटले के N2O। चलो नेक्स्ट क्वेश्चन जो है, क्वेश्चन नंबर 2 छे, गोबर गैस में मुख्यत्वे कयो गैस होय छे? जे गोबर गैस में मुख्यत्वे कयो गैस होय छे, तो ये होय छे मिथेन। मिथेन गोबर गैस में मुख्य होय छे, जेने CH4 तरीके आपणे दर्शावीए छीए। चलो नेक्स्ट क्वेश्चन जो है, तो खावाना मीठानुं रासायनिक नाम शुं छे? क्वेश्चन नंबर 3 छे कि भाई खावाना मीठानुं रासायनिक नाम शुं छे, तो एनुं मित्रों रासायनिक नाम छे सोडियम क्लोराइड, जेने NaCl आपणे कहीए छीए। चलो नेक्स्ट क्वेश्चन जोईए। तो सामान्य ज्ञानना मित्रों अगत्यना क्वेश्चन छे, परीक्षामां जोवा मळी शके छे। अल्झाइमर रोगथी માનવ શરીરનું કયું અંગ અસર પામે છે? અલ્ઝાઇમર રોગથી માનવ શરીરનું કયું અંગ અસર પામે છે? તો તમને બધાને ખબર હશે મિત્રો, એ છે મિત્રો મગજ। नेक्स्ट क्वेश्चन जो है मित्रों, तो गुजरात ना कया देशी रजवाड़ा नवाब पाकिस्तान साथे जोड़ावा तैयार थयो हतो? तो ये तो जूनागढ़ नो नवाब मित्रों। कयो तो नवाब नु नाम शू छे? तो ये छे नवाब मोहम्मद खान त्रीजो। ओके, जेने कूतरा प्रेमी पण कहेवामां आवे छे। अने आ जे जोड़ाण छे प्रजाना मत थी जे जूनागढ़ नु जे जोड़ाण छे ते भारत साथे करवामां आव्युं। चलो नेक्स्ट क्वेश्चन जो है, तो गुजरात राज्यना मुख्यमंत्रीनुं अवसान, गुजरात राज्यना कया मुख्यमंत्रीनुं अवसान विमान दुर्घटनामां थयुं हतुं? तो ते कया मुख्यमंत्री छे मित्रों? ते छे मित्रों बलवंतराय मेहता। ओके, 1965 तेमनुं मृत्यु थयुं हतुं पाकिस्तान द्वारा। तेमनुं जे तेओ त्यां जे युद्ध थयुं हतुं एटला माटे तेओ हवाई निरीक्षण करता हता कच्छना सुथरी खाते। तो आजे जे विमान द्वारा ते जे निरीक्षण करी रह्या हता तेनुं जे तेमनुं विमान पाकिस्तान द्वारा तोड़ी पाड़वामां आव्युं हतुं अने अंते तेमनुं अवसान थयुं हतुं। ओके, बलवंतराय मेहता एटले के गुजरातना बीजा मुख्यमंत्री। ओके, तेमना समयमां जे धुआरण खाते वीज मथकनी स्थापना थई हती, कोयली रिफाइनरीनी पण स्थापना थई हती। ओके, आना सिवाय दातीवाड़ा डेम छे, भादर डेम छे, आ तेमना समयमां बंधाया हता। चलो नेक्स्ट क्वेश्चन जोईए, तो गुजरात राज्यमां सौथी वधु वार मुख्यमंत्री तरीके कोनी वर्णी थई छे? तो ये छे मित्रों नरेन्द्रभाई मोदी। ओके, तेमना समयमां मित्रों जे छे ते 7 जेटला जे आ जिल्लाओ अस्तित्वमां आव्या हता, जेमां 2007 तापी छे, ત્યારબાદ 2013 મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, અરવલ્લી, મહીસાગર અને છોટાઉદેપુર। તો આટલા જિલ્લાઓની રચના નરેન્દ્રભાઈ મોદીના સમયમાં થઈ હતી। અને સોરી, પાટણ જિલ્લાની રચના મિત્રો કેશુબાપાના સમયમાં થઈ હતી, 2000માં। ચાલો આગળ વધીએ। ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એ છે મિત્રો 1 મે। ઓકે, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થાય છે? તો કે 1 મે 1960 રોજ તેની સ્થાપના થાય છે સાબરમતી આશ્રમ ખાતે રવિશંકર મહારાજના હસ્તે। નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગાંધીધામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો કચ્છ જિલ્લામાં આવેલો છે। ઓકે, ગાંધીધામ છે રાપર, અંજાર, ભુજ, લખપત છે, નખત્રાણા છે, ભચાઉ તાલુકો છે। આ 10 જેટલા તાલુકા કચ્છ જિલ્લામાં આવેલા છે। કારિયર માટેનું રાષ્ટ્રીય પાર્ક વેરાવદર કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે ભાવનગર જિલ્લામાં। ઓકે,
तो मित्रों कालीन माटीनो जे वेरावद नेशनल पार्क छे तेनी स्थापना क्यारे थई हती? 1976 मां स्थापना थई छे। भावनगरना वल्लभीपुर तालुकामां ते आवेलुं छे। ओके, कालियार जेने आपणे अंग्रेजीमां ब्लेक बक कहीए छीए, एटले के कृष्णमूर्ख। चालो आगळ वधीए। હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું વડું મથક ક્યાં છે? તો એ છે પાટણમાં। તાજેતરમાં પુષ્પકમલ દહલે ભારતની મુલાકાત લીધી, તેઓ કયા દેશના પ્રધાનમંત્રી છે? નેપાળના। તાજેતરમાં ભારતની પ્રથમ સ્પેસ સિસ્ટમ ડિઝાઇન લેબનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું? તો આવશે મિત્રો અમદાવાદ। ત્યારબાદ વાત કરીએ તો કયા રાજ્યની સુપ્રસિદ્ધ 200 વાલી પેઇન્ટિંગને જીઆઈ ટેક પ્રાપ્ત થયો છે? તો તે છે મિત્રો જમ્મુ કાશ્મીર। ઓકે, જીઆઈ ટેકનું પૂરું નામ શું છે? જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ। સૌપ્રથમ કોને મળ્યું? તો આ મિત્રો જીઆઈ ટેક તો દાર્જિલિંગની ચાને। ચાલો આગળ વધીએ। ઉત્તરાખંડના કયા ગામને પ્રથમ ભારતીય ગામ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો એ છે મિત્રો માણા, ઉત્તરાખંડનો ચમોલી જિલ્લો। ચાલો ત્યારબાદ આ થોડાક જૂના ક્વેશ્ચન છે કરંટ અફેરના, એટલે આપણે સ્કીપ કરીએ। વર્લ્ડ ડેવલપમેન્ટ રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવે છે? તો વિશ્વ બેંક। આ વિશ્વ બેંકનું વડું મથક ક્યાં આવેલું છે? તો અમેરિકાના વોશિંગ્ટન ખાતે। કયા સ્તરે ગુજરાત રાજ્ય સ્તરીય યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું? તો મિત્રો આવશે સુરત, 21 જૂન, એટલે કે વિશ્વ યોગ દિવસ। ચાલો આગળ વધીએ હવે મિત્રો આપણે। ભારતનું કયું રાજ્ય વિશ્વનું પ્રથમ ઓર્ગેનિક રાજ્ય બન્યું છે? તો મિત્રો સિક્કિમ છે। ચાલો આગળ વધીએ તો તાજેતરમાં દેશના પ્રથમ વખત દિવ્યાંગ વ્યક્તિઓ માટે કયા રાજ્યમાં પર્પલ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી? તો મિત્રો ગોવા છે। નીચેનામાંથી સાચી જોડણી પસંદ કરવાની છે, તો સેવલીની। તો સેવલીની મિત્રો આવી રીતે લખવામાં આવે છે, એટલે કે ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર થશે। ચાલો ત્યારબાદ આગળ વધીએ તો એક હાથે તારી ન પડે ની વિરોધી કહેવત આપેલ વિકલ્પમાંથી કઈ છે? એક હાથે તાળી ન પડે એની વિરોધી કહેવત કહેવાની છે, તો જવાબ આવશે આપ મુઆ વિના સ્વર્ગ ન જવાય। શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે, દેવું ભરપાઈ ન કરી શકનાર, તો એને કહેવામાં આવે છે નાદાર। કેવી વ્યક્તિ? નાદાર વ્યક્તિ કહેવાય। નીચે પૈકી અયોગ્ય સામાનાથી શબ્દ પસંદ કરવાનો છે, તો પૃથ્વી। તો જુઓ પૃથ્વી એટલે વસ્તુ ધાપણ થાય, અવનિ એટલે પૃથ્વી થાય, અને વિશ્વભરા એટલે પણ પૃથ્વી થાય, પરંતુ યામિની, ઓકે યામિની એટલે વીજળી થાય। ઓકે, તો આ મતલબ આ બંધ બેસતું નથી, અયોગ્ય છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ બનશે। રૂઢિપૂર્વકનો સાચો વિકલ્પ પસંદ કરવાનો છે કે ભાઈ પગ નાચવા, પગ નાચવાનો મતલબ શું થાય? તો અતિશય આનંદ થવો। નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ણવેલ વિકલ્પોમાંથી સજાગનો વિરોધી વિકલ્પ કયો છે? સજાગ, તો સજાગનો વિરોધી થશે અસાવધ। બક્કાલુ શબ્દનો પર્યાય વાંચી જણાવો, બક્કાલુ એટલે શાકભાજી। નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે માથે ઝાડ ઉગવા, એટલે કે ખૂબ દુઃખ પડવા, ખૂબ આફત આવવી પડવી, ખૂબ દુઃખ પડવા। ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્ષણિક શબ્દનો વિરોધી શબ્દ, ક્ષણિક શબ્દનો વિરોધી શબ્દ શું થશે? શાશ્વત। ક્લિયર છે મિત્રો? PDF મેળવવા માંગતા હો તો આપણી ફેમસ એકેડેમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરો। વર્કશોપ મિત્રો જોડાઈ જશો તો તમારા દરેક વિષયનું ફાસ્ટ ટ્રેક રિવિઝન થઈ જશે, તેની PDF મળી જશે, અને મોડેલ પેપર પણ તમને આપવામાં આવશે સંપૂર્ણ સિલેબસ આધારિત। ઓકે, 0.33ની નેગેટિવ સિસ્ટમ સાથે માત્ર 300 રૂપિયામાં તમને મળી રહ્યા છે, તો મિત્રો અત્યારે જ જોડાઈ જાઓ। ચાલો ક્વેશ્ચન નંબર 32 જોઈએ, એપીકલ્ચર કયા પ્રકારનો ઉદ્યોગ છે? તો મધમાખી ઉછેરવાનો। જાંબુઘોડા અભયારણ્ય ગુજરાતના કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે પંચમહાલ જિલ્લામાં। મિત્રો ગુજરાત રાજ્યની અંદર ઇંચના 5 અભયારણ્ય આવેલા છે, કયા કયા? રતનમહાલ રીંછ અભયારણ્ય દાહોદ જિલ્લામાં આવેલું છે, જેસોર રીંછ અભયારણ્ય બનાસકાંઠામાં આવેલું છે, બાલારામ પણ બનાસકાંઠામાં આવેલું છે, આના સિવાય સુલપાણેશ્વર જેને દુમખલ કહેવામાં આવે છે તે નર્મદામાં આવેલું છે, અને એક છે મિત્રો જાંબુઘોડા। તો આ 5 રીંછ અભયારણ્ય આવેલા છે। ચાલો આગળ વધીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરનું નામ શું છે? એ છે મિત્રો શક્તિકાંત દાસ। ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો માનવીની ભવાઈ નવલકથાના લેખક કોણ છે? તો એ છે મિત્રો પન્નાલાલ પટેલ, પન્નાલાલ નન્નાલાલ પટેલ। આ માનવીની ભવાઈ માટે વર્ષ 1985માં તેમને જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો। આ માનવીની ભવાઈમાં શું છે? તો કે છપ્પનિયા દુષ્કાળનું વર્ણન કરવામાં આવ્યું છે,
અને માનવીની ભોય જે કારુ અને આ રાજુનું મિત્રો આ પાત્ર છે, કારુ અને રાજુનું જે પાત્ર છે તે માનવી જે માનવીની ભવાઈના આ મુખ્ય પાત્રો છે મિત્રો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. હાઇગ્રોમીટરનો ઉપયોગ શેના માટે થાય છે? ભેજ માપવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ પહેરતું અંગ કયું છે? તે છે સ્વાદુપિંડ. સ્વાદુપિંડ. ભારતના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? તો એ છે રાષ્ટ્રપતિ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ભારતમાં સૌથી છેલ્લે કયા રાજ્યની રચના કરવામાં આવી છે? તો સૌથી છેલ્લે કયા રાજ્યની રચના કરવામાં આવી છે મિત્રો? તો એ છે મિત્રો તેલંગાણાની, જે ભારતનું 28મું રાજ્ય બન્યું છે. ઓકે, ભારતમાં ટોટલ કેટલા રાજ્ય છે? 28 રાજ્ય છે. કેન્દ્રશાસિત પ્રદેશ કેટલા છે? 8 છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આરટીઆઈનું પૂરું નામ જણાવો. ઓકે, આરટીઆઈ, રાઇટ ટુ એજ્યુકેશન. ઓકે, આરટીઆઈ એક્ટ ક્યારે કરવામાં આવ્યો? વર્ષ 2005માં. ઈડન ગાર્ડન સ્ટેડિયમ ભારતના કયા શહેરમાં આવેલું છે? તો તે ક્યાં આવેલું છે? ઈડન ગાર્ડન સ્ટેડિયમ કોલકાતામાં આવેલું છે. કોલકાતાની રાજધાની કઈ છે? સોરી, પશ્ચિમ બંગાળની રાજધાની એટલે કે કોલકાતા. પશ્ચિમ બંગાળના સીએમ કોણ છે? મમતા બેનર્જી. ચાલો, દિલ્હીની અંદર મિત્રો અરુણ જેટલી સ્ટેડિયમ આવેલું છે. ઓકે, પહેલું આનું નામ અરુણ જેટલી સ્ટેડિયમનું જૂનું નામ શું હતું? ફિરોજ શાહ કોટલા સ્ટેડિયમ, અને તેનું નામ બદલીને અરુણ જેટલી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે. એવી રીતે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ હૈદરાબાદમાં આવેલું છે. ચિદમ્બરમ જે સ્ટેડિયમ છે તે મદ્રાસ ખાતે આવેલું છે, એટલે કે ચેન્નઈ ખાતે આવેલું છે. આના સિવાય વાત કરીએ તો વાનખેડે સ્ટેડિયમ મુંબઈમાં આવેલું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદમાં આવેલું છે. ઓકે, તો આવા બધા અગત્યના સ્ટેડિયમ ક્રિકેટના ખાસ અગત્યના છે. ચાલો આગળ વધીએ. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાના છે. પોતાના વખાણ પોતે જ કરવા, તો એને કહેવામાં આવે છે આત્મશ્લાઘા. ઓકે મિત્રો, આવી રીતે મિત્રો દરેક વિષયનું સરસ મજાનું રિવિઝન મિત્રો કરવા માટે આપણી વર્કશોપ પેજમાં તમે જોડાઈ શકો છો. માત્ર 300 રૂપિયામાં તમે આ જોડાઈ શકો છો. સરસ મજાના મિત્રો દરેક જે પ્રશ્નો છે તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, સંપૂર્ણ નવી પરીક્ષા પદ્ધતિ અનુસાર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો સોણિત શબ્દનો અર્થ જણાવવાનો છે. તો સોણિત એટલે રક્ત, એટલે કે લોહી થાય. ઓકે, વિરોધી અર્થવાળો શબ્દ લખવાનો છે વ્યસ્તિ. તો વ્યસ્તિ તો થશે સમસ્તિ. ચાલો, રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. સાડી બાર ન રાખવી, એટલે કે પરવા ન કરવી. આંખથી સાંભળનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, તો એને કહેવામાં આવે છે ચક્ષુ શ્રવા. અનિલ તો સમીર તો આનંદ. તો જોઈ શકો છો આપણે અનિલનું સમીલ થયું, સમીર થયું, એટલે કે આનો વિરોધી, આનો સામાનાર્થી શબ્દ આપ્યો. તો આનંદનો સામાનાર્થી શબ્દ શું થાય? હર્ષ થાય. તો આવી રીતે સમસંબંધનો આને ક્વેશ્ચન કહી શકાય, રીઝનિંગનો ક્વેશ્ચન કરી શકાય, પણ હોય બધોમાં જીકે જ. કહેવતનો અર્થ લખવાનો છે એક હાથે તાળી ન પડે તો સહકાર વિના કામ ના થાય. આપેલ સાચા તરપદા શબ્દોનું શ્રેષ્ઠ રૂપ આપવાનું છે મોકળું. મોકળું એટલે મુક્ત. શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. સત્યને ટકાવી રાખનાર દેવી, સત્યને ટકાવી રાખનાર દેવીને કહેવામાં આવે છે ઋતુંભરા. જયંતિનો વિરોધી શબ્દ. ઓકે, તલાટી 2023માં પણ આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો હતો મિત્રો. તો જયંતિનો વિરોધી શબ્દ શું થશે? સંવત્સરી. પુણ્યતિથિ પણ કહી શકાય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાજેતરમાં 3 દિવસીય ચિંતન શિબિરનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? કેવડિયા કોલોની. તાજેતરમાં અમૂલ દ્વારા દેશની સૌ પ્રથમ ઓર્ગેનિક લેબોરેટરી કયા દેશમાં બનાવવામાં આવી? ઓકે, કયા શહેરમાં બનાવવામાં આવી છે? ગાંધીનગર. જે 5 જૂન 2023ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી રાજ્યકક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? અંબાજી. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ તો ઓટોમિક એનર્જી કમિશનના નવા ચેરમેન તરીકે તાજેતરમાં કોની પસંદગી કરવામાં આવી? તો જવાબ આવશે અજિતકુમાર મોહંતી. આઈપીએલ ઇતિહાસમાં વર્ષ 2023 સુધીમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર કોણ છે? તો એ છે યુઝવેન્દ્ર ચહલ. હાલમાં કઈ સંસ્થા દ્વારા 100 ડેઝ 100 પેસ નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ચાલો,
ત્યારબાદ આગળ વધીએ તો ભારતે મ્યાનમારમાં ચક્રવાત મોચાથી પ્રભાવિત લોકોને બચાવ લોકોને મદદ કરવા માટે તાજેતરમાં કઈ પહેલ શરૂ કરી છે તો એ છે ઓપરેશન કરુણા. સેન્ટ્રલ વિજિલન્સ કમિશનના નવા કેન્દ્રીય તકેદારી કમિશનર તરીકે કોને શપથ લીધા છે તો તે છે મિત્રો પ્રવીણ કે શ્રીવાસ્તવ. ચાલો આગળ વધીએ તો રાજસ્થાનના પોખરણ ખાતે કરવામાં આવેલ બીજા સફળ પરમાણુ પરીક્ષણનું નામ જણાવો. તેનું નામ શું હતું? ઓપરેશન શક્તિ હતું. ઓકે, જે બીજું પરમાણુ પરીક્ષણનું નામ ઓપરેશન શક્તિ હતું, જે ઇન્દિરા ગાંધીના સમયમાં જે પ્રથમ જે પોખરણ ખાતે જે સફળ પરીક્ષણ જે પરીક્ષણ કરવામાં આવ્યું હતું તેનું નામ શું હતું? તેનું નામ હતું મિત્રો ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા. 1954 કરવામાં આવ્યું હતું ઇન્દિરા ગાંધીના સમયમાં. અને આ ઓપરેશન શક્તિ જે છે તે 1998 અટલ બિહારી વાજપેયીના સમયમાં થયું હતું. ચાલો તાજેતરમાં ગુજરાતના કયા પવિત્ર સ્થળે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તો તે થાય છે મિત્રો અંબાજી ખાતે. તાજેતરમાં ગુજરાતના કયા રેલવે સ્ટેશનને ઇટ રાઇટ સ્ટેશન સર્ટિફિકેટ માટે 5-સ્ટાર રેટિંગ આપવામાં આવ્યું છે? એકતાનગર, કેવડિયા. ગંગા નદી કયા સમુદ્રને મળે છે? તો બંગાળની ખાડીને. ઓકે, બંગાળની ખાડીને. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો જે છે વાવાઝોડું બિપોરજોયનું જે નામકરણ કયા દેશ દ્વારા કરવામાં આવ્યું હતું? તો બાંગ્લાદેશ દ્વારા. તાજેતરમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કયા ખેલાડીએ T20 ફોર્મેટમાં 100 વિકેટ લેનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બન્યા છે? તો તે છે મિત્રો દીપ્તિ શર્મા. તાજેતરમાં વુમન પ્રીમિયર લીગના ખેલાડી ઓક્શનમાં સૌથી મોંઘી મહિલા ખેલાડી બનનારનું નામ જણાવો. તે છે મિત્રો સ્મૃતિ મંધાના. તાજેતરમાં કઈ ભારતીય મહિલા ક્રિકેટર 150મી T20 મેચ રમનારી વિશ્વની પ્રથમ ખેલાડી બની છે? તો તે છે હરમનપ્રીત કૌર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો ભારતના ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો પ્રારંભ ક્યાંથી થયો હતો? ભારતમાં 2008. ઓકે, નવી દિલ્હી ખાતે સૌ પ્રથમ થયો હતો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે નીચેના પૈકી કયા કયા રાજ્યમાંથી પસાર થશે? તો મધ્યપ્રદેશ, હરિયાણા, ગુજરાત, આપેલ તમામ. તેમણે વાત કરી તો BARD નામનો નવો AI આધારિત ભાષાકીય ચેટબોટ તાજેતરમાં કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે ગૂગલ. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા અને સૌથી નાની પૂર્ણ સંખ્યાનો તફાવત શોધો. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા મિત્રો કઈ છે? 1 છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? 0 છે. આ બંનેનો તફાવત કેટલો થાય? 1 થાય. જવાબ આવશે 1. નીચેનામાંથી કઈ સંખ્યા 25 વડે નિશેષ ભાગી શકાય? 25 વડે નિશેષ કઈ સંખ્યાને નીચેનામાંથી ભાગી શકાય? તો તમે ચેક કરશો તો તમને જવાબ મળશે મિત્રો ઓપ્શન સી. ચાલો આગળ વધીએ. ત્યારબાદનો સાધારણ એક ક્વેશ્ચન છે મિત્રો, તો આપણે જોતા ખબર પડી કે કૌંસમાં 111-111 આનો જવાબ શું આવે? 0 આવે. ઝીરોનો ગમે એ સંખ્યા સાથે ગુણાકાર કરો તો જવાબ 0 જ મળવાનો. તો જવાબ શું મળશે? 0. 5 ક્રમશઃ 21 સંખ્યાની સરેરાશ 37 હોય તો સૌથી મોટી સંખ્યા શોધો. ચાલો ઓકે, 5 ક્રમશઃ 21 સંખ્યાની સરેરાશ 37 હોય તો સૌથી મોટી સંખ્યા શોધો. તો જો સરેરાશ 37 હોય તો આવી રીતે 33, 35, 37, 39, 41 અને 41 થાય. આમાં સૌથી મોટી કઈ છે? 41 છે. તો જવાબ શું મળશે? ઓપ્શન બી. 2 સંખ્યાનો ગુસ્સા 8 હોય તો નીચેનામાંથી કયો લસા ન હોઈ શકે? ઓકે, તો જે લસા ન લસા હોય કયો? 24 હોઈ શકે, કારણ કે 24 8ના બધા ગુણાકમાં આવે છે, 48 પણ 8ના ગુણાકમાં આવે. ઓકે, અને 56 પણ આવે, પરંતુ 60ના ઘડિયામાં ક્યાંય 60, ઓકે, 8ના ઘડિયામાં કઈ કે ક્યાંય જે 60 આવતા નથી, એટલા માટે ઓપ્શન ડી જવાબ મળશે. વૃક્ષોની 1 કરોડમાં લીમડાનું વૃક્ષ ડાબી બાજુથી 7મું છે અને જમણી બાજુથી 14મું છે, તો અરોડમાં કુલ કેટલા વૃક્ષો હોય? તો આના માટે મિત્રો ડાબી બાજુથી ક્રમ પ્લસ જમણી બાજુથી ક્રમ માઇનસ 1. આ સૂત્ર તમને ખબર જ હશે, તો આવી રીતે તમે કરશો તો જવાબ ડાયરેક્ટ 20 તમને મળશે. નીચેનામાંથી કયું લીપ વર્ષ છે? લીપ વર્ષ કોને કહેવાય? જેના છેલ્લા 2 અંકને 4 વડે નિશેષ ભાગી શકાય તેને લીપ વર્ષ કહેવામાં આવે છે.
तो जुओ आना जे 42 ने 4 वडी ની શેષ ના ભાગી શકાય, 75 ને પણ 4 વડી ની શેષ ના ભાગી શકાય, 24 ને ભાગી શકાય, 18 ને ના ભાગી શકાય. જવાબ બનશે ઓપ્શન સી. કોઈ સાંકેતિક ભાષામાં સ્ટુડન્ટ ને આવી રીતે લખવામાં આવે છે, ટી યુ વી ઈ એફ ઓ યુ લખાય, તો તે જ ભાષામાં ટીચર ને કેવી રીતે લખાય? તો તમે જોઈ શકો છો એસ નો ટી થઈ જાય છે, ટી નો યુ થઈ જાય છે, મતલબ કે એક આગળ ઓકે એક જે છે નેક્સ્ટ જે નેક્સ્ટ મૂળાક્ષર એબીસી નો લો લેવાનો છે. તેવી રીતે તમે જોશો તો ઓપ્શન બી તમને સાચો જવાબ મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો નીચેની શ્રેણીને પૂર્ણ કરવાની છે, 17, 14, 15, 12 અને 1. તો તમે ડાયરેક્ટ ગેપ, કારણ કે ગેપ આમાં તમે જોઈ શકો છો નજીક નજીકના આંકડાઓ છે, એટલે આને આપણે ગેપની મદદથી સોલ્વ કરી શકીએ છીએ. તો પહેલામાં -3 તફાવત, બીજામાં +1, -3 +1, -3 +1, તો એવી રીતે કરશો તો જવાબ તમને મળશે ઓપ્શન એ, 10 અને 11. સોલ્યુશન મિત્રો અહીં આપેલું જ છે, તમે જોઈ લેજો. બી એ સીનો ભાઈ છે, સી એ ડીની બહેન છે, ઈ એ ડીની માતા છે, બી ને એકમાત્ર બહેન છે, તો ડીનો બી સાથે શું સંબંધ થાય? તો આ મિત્રો મેં અહીં આપણે અહીં સોલ્યુશન આપેલું જ છે, એવી રીતે તમે કરશો તો ઓપ્શન બી તમને જવાબ મળશે. ચાલો, હિન્દ સ્વરાજ પુસ્તકના લેખક કોણ છે? તે છે મિત્રો ગાંધીજી. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો ભારતીય અવકાશ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડોક્ટર વિક્રમ સારાભાઈને. પ્રથમ અવકાશ યાત્રી કોણ હતા? તો એ હતા મિત્રો રાકેશ શર્મા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો સમાજમાં ઉત્કૃષ્ટ સેવાઓ બદલ કયા ભારતીય નાગરિકને નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તે છે મિત્રો કૈલાસ સત્યાર્થી. ચાલો આગળ વધીએ મિત્રો, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો 1935માં મિત્રો સ્થાપના કરવામાં આવી હતી. ક્લિયર છે? આનું રાષ્ટ્રીયકરણ 1949માં આનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. કયું સ્તર ભારતનો દક્ષિણતમ છેડો ગણાય છે? તો દક્ષિણતમ છેડો છે મિત્રો ઇન્દિરા પોઈન્ટ. ઉત્તરનો છેડો છે ઇન્દિરા કોલ, નીચેનો છે દક્ષિણનો છે ઇન્દિરા પોઈન્ટ. આ પૂર્વનો છે મિત્રો, પૂર્વનો છે વાલાંગુ જે અરુણાચલ પ્રદેશમાં આવેલું છે, અને પશ્ચિમનો છે મિત્રો સિરક્રિક અથવા તો ગુહાર મોતી. ઓકે, આ ભારતના ચારે દિશા ઓકે ચારે દિશાઓના ખૂણા જણાવી દીધા. ચાલો, કાજીરંગા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મિત્રો આવેલું છે આસામમાં. એક સિંગા ઓકે એક સિંગી ગેંડા માટે જાણીતું છે. એક સંખ્યાના 30% મૂલ્ય 9000 થતું હોય તો તે સંખ્યા શોધો. તો 30% બરાબર 9000, તો 100% બરાબર કેટલા? સાદુરૂપ આપી દેજો મિત્રો, 30,000 જેવો જવાબ તમને મળશે. ચાલો હવે આગળ વધીએ મિત્રો. તો ક્વેશ્ચન નંબર 91, એક બોલ પેન રૂપિયા 12,000 ખરીદી, 20% નફો મેળવવા કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? તો મિત્રો અહીં આપણે સોલ્યુશન કરેલું જ છે, જવાબ આવશે 1440. તમે સોલ્યુશન જોઈ લેજો. રૂપિયા 5,000 15% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ કેટલા રૂપિયા થાય? તો થશે મિત્રો 1500 રૂપિયા. ઓકે, આઈ બરાબર પી આર એન ભાગ્યા 100 સૂત્ર લગાવી નાખજો, જવાબ મળી જશે. સોલ્યુશન આપેલું જ છે. મોહનલાલ પાસે રૂપિયા 2.5 લાખ છે, જો તેમની પત્ની તેમને 2.5 લાખ રૂપિયા આપે છે તો હવે મોહનલાલ પાસે કેટલા રૂપિયા થશે? તો સોલ્યુશન આપેલું જ છે મિત્રો, થશે કેટલા? 4,25,000. વર્તુળની મોટા મોટી જીવા એટલે વ્યાસ. જે સંખ્યાની શરૂઆત 8 થતી હોય અને અંતે 5 થતો હોય તેવી 4 અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? તો તે છે મિત્રો 8,995. ક્વેશ્ચન નંબર 96, કે એક વ્યક્તિ પાસે 30 વીઘા જમીન છે, તે પૈકીની 5મા ભાગની જમીન પોતાની દીકરીને આપે છે, બાકી રહેલી જમીનમાંથી 3જા ભાગની જમીન પોતાના દીકરાને આપે છે, હવે તે વ્યક્તિ પાસે કેટલી જમીન બાકી રહેશે? તો ગણતરી મિત્રો આપેલી જ છે, 6 વીઘા જમીન બાકી રહેશે. એક વ્યક્તિને 96 કિલોમીટર અંતર 8 કલાકમાં કાપવાનું છે, તો તેની ઝડપ કેટલા કિલોમીટર પ્રતિ કલાક હશે? તો જવાબ આવશે 12 કિમી પ્રતિ કલાક, 96/8. એક કામ વ્યક્તિ એ 10 દિવસમાં પૂર્ણ કરે છે, જ્યારે તે જ કામ વ્યક્તિ બી 15 દિવસમાં પૂરું કરે છે. હવે બંને સાથે
મળીને તે જ કામ કેટલા દિવસમાં પૂર્ણ કરે? તો સોલ્યુશન મિત્રો આપેલું છે, ઓકે, ઉપર બંનેનો ગુણાકાર થાય, નીચે બંનેનો સરવાળો થાય, તો જવાબ મળશે 6. એક વ્યક્તિ પાસે રૂપિયા 10નો સિક્કો છે, તો તે સિક્કાનો આકાર નીચે પૈકી કયો? નળાકાર. અને છેલ્લો ક્વેશ્ચન મિત્રો વાત કરીએ તો વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ 2023 ભારતનું સ્થાન છે મિત્રો 126મું. ઓકે મિત્રો, તો આ હતા મિત્રો મોસ્ટ ટાઈમ પીવા પ્રશ્નો. મોડલ પેપર સ્વરૂપે PDF મેળવવા માટે ફેમસ એકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. વર્કશોપમાં મિત્રો જોડાઈ જશો, ખાસ અગત્યનો છે વર્કશોપ, જેમાં તમને દરેક વિષયનું આવી સરસ મજાની આવી રીતે રિવિઝન કરાવવામાં આવશે, PDF આપવામાં આવશે, ટેસ્ટ આપવામાં આવશે. તો ડાઉનલોડ કરી રાખો મિત્રો ફેમસ એકેડેમી એપ. ફરીથી મિત્રો મળીએ નવા વિડીયો સાથે.